ગરીબા એવડી મોટી બાપો, દિવેલમાં પૂરવા દિવેલ નહીં બાપ. હે જગદંબા, આ બધું તો તું જોઈ હગ, હું માણસ નો જોઈ હગું માં. હે માતાજીનો મઢ, હવા હવા વેતના માતાજીના ફેડા પડ્યા હો બાપ. મઢમાં દોટ મૂકી રાત આહુણે મીંડો રોવા અને માને કઈડો પોકાર કરવા હો. તા તો માં આમ ઢૂક ઢૂક કરતી આવી હો માં, અને તા તો મીંડા ફળા હોકારા દેવા હો બાપ. અને એ જગદંબા આવી એટલે કેવી ઈ કે મારા દીકરા, કાલનો સૂરજ ઉગે અને હાથ મેં નહીં પેલા જોકીએ તારા બધા કામ તો કરું અને માથે હવાયું કરું તો માંજે, તારી જગદંબા બોલી હતી હો બાપ. એ જગદંબા ક્યાંય તમારાથી દૂર નથી. હૈયાના ભાવથી આકલો કરો ને માતાજી ક્યાંય દૂર નથી. પણ હા, એક નક્કી રાખજો, મન ચોખ્ખું રાખજો. કોઈનું કરી લેવાનું, કોઈનું ખાઈ લેવાનું મનસા હોય ને અહીંયા કોઈ દી માં જગદંબા માં આવતી જ નથી. જેના હૈયા કોમલ હોય ને અહીંયા માએ પરચા દીધા હે. હતા લગીના તમે ઇતિહાસ પલટાવીને જોઈ લ્યો માં ક્યાં આવી બાપ.